આમ સૂક્ષ્મપણું સમજે, સગુણપણું સમજે, નિર્લેપપણું સમજે. અને આ જેટલું સગુણપણું સમજવાથી ભક્તને સમાસ થાય કે ભગવાન આવા મોટા છે, અહો અહો વર્ત્યા કરે. સૂક્ષ્મ સ્વરૂપમાં એનાથી સમાસ થાય કે ભગવાનને કોઈનો સંગ લેપ લાગતો નથી. એટલે જીવોને મૂળ માયામાંથી, સંસ્કૃતિના બંધનમાંથી છોડાવી એ અક્ષરધામની પ્રાપ્તિ કરાવી એ કામ કઠિન છે. અને એ કામ શ્રી સ્વામિનારાયણ ભગવાન કરાવે કે એમને જે મુક્તને મૂક્યા હોય એ કરાવે. પછી મુક્તાનંદ સ્વામી કે સ્વામી, આ 3 પ્રકારની જે વાત કરી આશ્રયની, અમને પસંદ કરવાનું સાધન શ્રેષ્ઠ આ છે. તમારું કયું અંગ છે? મૂઢપણાએ કરીને તમે અમારો આશ્રય કર્યો છે, પ્રીતિએ કરીને કર્યો છે કે સમજણે કરીને કર્યો છે? મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી વગેરે સંતો બે હાથ જોડી કહે, મહારાજ અમારું તો સમજણનું અંગ છે. અને મહારાજે સમજણ 3 પ્રકારનો આશરો, બધા સાધન કરતા ભગવાનનો આશરો એ બળવાન સાધન છે. 3 પ્રકારનો એ આશરો છે. એમાં પણ સમજણે કહીને જે આશરો ભગવાનનો કરવો ને એ અતિ બળવાન છે. ટીકામાં બાપાશ્રી બહુ સુંદર બધા પ્રશ્ન કરી કરીને અર્થ સમજાવે છે. મૂઢપણે કહીને આશરો કર્યો હોય એને ક્યાંય જંત્ર, મંત્ર, ઔષધ, પરચા, ચમત્કાર કોઈ ઠેકાણે લેશ માત્ર પ્રતીતિ આવે નહીં. બસ મારે તો આ સ્વામિનારાયણની મરજી, એ જ મારું બધું. મંત્ર ગણો, ઔષધ ગણો, જે ગણો તે, આ બીજે કાંઈ જોઈએ નહીં. જેમ કાર્યના માચા ખાચર, લો હજુ તો ભગવાન નતા મળ્યા તો પણ પેલો આવ્યો કે તમને આ કરી આપું, કે મારે બીજું કાંઈ જ, મારે તો મોક્ષ માટે પ્રગટ ભગવાનના દર્શન માટે કરું છું, આ બીજું કાંઈ જોઈએ નહીં. ગમે તેવા ભગવાન ચરિત્ર કરે તો પણ તમારા પગ પકડ્યા એ પકડ્યા. બ્રહ્મા જેવો કે કેમ, એટલે કે બહુ વિચિત્ર બુદ્ધિશાળી હોય. બ્રહ્માની બુદ્ધિ બહુ વિચિત્ર કહેવાય. આખું આ વિશ્વ સર્જક ભગવાનને કામ સોંપ્યું છે. કો આટલા બધા પૂતળા એક જ જ્ઞાતિમાં, મનુષ્ય જ્ઞાતિમાં લો, આપણે મનુષ્ય જાતિમાં લઈએ, કેટલા કરોડો અબજો મનુષ્યો છે, પણ દરેકનું બીબું જુદું ને કોઈ મળતું આવે? આટલા બધા કરોડોની સંખ્યા છે, કેટલી બધી એની કારીગરી કહો. દરેક બીબુમાં કાંઈક ને કંઈક વિશેષતા મૂકી છે બ્રહ્માજીએ. આપણે તો કારીગર હોય ને 5 ને 10 પૂતળા કરે ને પછી 11મું 12મું કરે તો મળતું આવી જાય, એમાં હોય. આમ વિચિત્ર બુદ્ધિ વાળો હોય, યુક્તિ પ્રયુક્તિ કરીને ભલ ભલાને સમજાવી દે કે આ વસ્તુ આમ જ છે. બહુ વિચિત્ર બુદ્ધિ વાળા હોય, તર્ક કરે નવા નવા, અને આપણને બોલતા બંધ કરી દે. અને તમે કોઈ સાચું એમ થઈ જાય. આવો વિચિત્ર બુદ્ધિશાળી હોય, બ્રહ્મા જેવો કહેવાય. અને સંસારમાં હોય બધા આવા હો. આવો વિચિત્ર બુદ્ધિશાળી કોઈ પ્રતિપક્ષી મળે, આપણને મળ્યા છે સ્વામિનારાયણ ભગવાન, આ મણિનગર ધામ, આ સ્વામિનારાયણ ગાદીનો જે આશરો આપણે ગ્રહણ કર્યો છે એમાંથી ચલાયમાન કરવા, તો પણ કોઈના પેચમાં અવાય નહીં.
સમજણના અંગવાળાને શ્રેષ્ઠ કહ્યો. તે સમજણના અંગવાળું કહ્યું એ કેવી સમજણ કે તો કે ભગવાનનું સગુણ નિર્ગુણપણું સમજે. સગુણ નિર્ગુણ આપણને ગુણ શબ્દથી લાગે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, પણ સગુણ નિર્ગુણ ભગવાનનું સ્વરૂપ જ્યાં સગુણ નિર્ગુણની વાત આવે ને, સગુણ એટલે અપારપણું અને નિર્ગુણ એટલે બહુ સૂક્ષ્મપણું. જ્યાં જ્યાં વચનામૃતમાં શ્રી શરણ ભગવાનના સગુણ નિર્ગુણ સ્વરૂપની વાત આવે ત્યાં સગુણ એટલે અપારપણું, એના તુલ્ય એવું મોટું કોઈ નથી. અને નિર્ગુણ એટલે અતિ સૂક્ષ્મપણું, નાનામાં નાની વસ્તુમાં પણ પ્રવેશ કરી જાય. આપણને મળ્યા શ્રમણ ભગવાન એમનું સગુણ નિર્ગુણ સ્વરૂપ સમજવું. અને વચનામૃતમાં જ્યાં જ્યાં સગુણ નિર્ગુણ સ્વરૂપ આવે ત્યાં બાપાશ્રી સમજા ટીકામાં ભગવાનનું જે તેજરૂપ જે સ્વરૂપ એનું સગુણ નિર્ગુણ પર દરેક ઠેકાણે લેવાનું. મૂર્તિમાન એ તો સગુણ નિર્ગુણના પણ કારણ છે, મૂર્તિમાન છે. એ બાપાશ્રી સમજાવે છે ટીકામાં સગુણપણું એટલે કે અષ્ટાવરણથી વેષ્ટિત એવો બ્રહ્માંડ, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર, મહત્તત્વ, પ્રધાન પુરુષ, એક એકથી 10 ગણા વધારે. અને એવા અનંત કોટી પ્રધાન પુરુષો, એક પ્રધાન પુરુષ રૂપી એક બ્રહ્માંડ, બીજા પ્રધાન પુરુષ બીજું બ્રહ્માંડ, એવા અનંત કોટી પ્રધાન પુરુષ રૂપી બ્રહ્માંડો માયાના ઉદરમાંથી ઉત્પન્ન થયેલા છે. બધા માયાના ઉદરમાં સમાય પ્રલય, મહાપ્રલયમાં. અને માયા શ્રી કૃષ્ણના વક્ષસ્થળમાં એના સ્વરૂપમાં સમાય. અને એવા શ્રી કૃષ્ણ પણ અનંત કોટી છે. એ બધા વાસુદેવ બ્રહ્મની સભામાં બેસે. અને વાસુદેવ બ્રહ્મ પણ અનંત કોટી છે. એ અક્ષરના તેજમાં અણુ પ્રમાણ ઉડતા ફરે. એવા અક્ષર અનંત કોટી છે કે આપણને મળ્યા શ્રી સ્વામિનારાયણ ભગવાન એમનું જે અન્વય સ્વરૂપ અક્ષરધામ, એની એક કિરણ એમાં સાવકાશે ઉડતા ફરે છે, એકબીજા ભટકાયની અવકાશ જગ્યાએ સહિત. સ્વામિનારાયણ ભગવાનનું જે અન્વય સ્વરૂપ તેજરૂપ અક્ષરધામ એની એક કિરણમાં આવા બ્રહ્માંડો બધા સમાઈ જાય છે, બધાને ધારણ કરી રહ્યું છે. એવું ભગવાનનું જે અક્ષરધામ, આ ભગવાનનું સગુણ સ્વરૂપ અક્ષરધામનું સગુણ બધાને ધારણ કરે સાવકાશે સહિત. કોઈ કોઈને ટકરાય નહીં. અને એટલા ધારણ કરે છે બધા અંદર ગુપ્ત થઈ જાય છે, નરી આંખે દેખાય નહીં એટલા. એવું સગુણ મોટાઈ ભગવાનની છે. આવા મોટા બ્રહ્માંડો પણ એમાં સમાઈ જાય છે અને એના આધારે રહે છે. આ સગુણ સ્વરૂપ સૌથી અપાર, મોટું મોટું મોટું, એના તુલ્ય કોઈ નહીં. અને નિર્ગુણ એને પાછું સ્વરૂપ. આ જે મોટા મોટા બ્રહ્માંડ મૂળ અક્ષરથી માંડી ઠેઠ નાનામાં નાનું અહીંયા કીટ રજકણ લો સ્થાવરમાં, ત્યાં સુધી અન્વય શ્રમ હોરું રહ્યું છે. અનિશ્ચિતપણે માના મણકામાં જેમ દોરો સોંસરો હોય એમ ભગવાનનું આ જે નિર્ગુણ સ્વરૂપ દરેકમાં સોંસરું રહ્યું છે, દરેક નિયમન કરે છે. અક્ષરની ઉત્પત્તિની પ્રેરણા કરીને ઉત્પત્તિનું કામ કરાવે છે, કોઈની પાસે પોષણનું કામ કરાવે છે, કોઈની પાસે પ્રલયનું કામ કરાવે છે, અને જીવકોટીને એના કર્મ પ્રમાણે ફળને અપાવે છે. આ બધું ભગવાનના નિર્ગુણ સ્વરૂપનું કાર્ય. બધાનું નિયમન કરે નિર્ગુણ સ્વરૂપે, અને સગુણ બધાને ધારી રહ્યું છે. અને આ જે સગુણ નિર્ગુણ સ્વરૂપ એના પણ આધાર, નિયામક, વ્યતિરેક મૂર્તિ આપણને મળ્યા જે દ્વિભુજ દિવ્ય સદા સાકાર સ્વામિનારાયણ ભગવાન છે. આવું સમજે. શું સમજે?
આ મોટાઈ સમજાય ને પછી કોઈ ઠેકાણે આસ્થા રહે. ભગવાનનું આવું સગુણ નિર્ગુણ સ્વરૂપ સમજે. ભગવાન ઉત્પત્તિને માટે, જગતની ઉત્પત્તિને માટે અક્ષરમાં પ્રવેશ કર્યો, અક્ષરરૂપ થયા. બ્રહ્મા પ્રવેશ કર્યો પોષણ માટે, બ્રહ્મરૂપ થયા. કાળમાં પ્રવેશ કર્યો સંહાર માટે, કાળરૂપ થયા. બધામાં અનુચ્યુત વ્યાપીને રહ્યા છે અને તે કાર્ય કરાવે છે. તો પણ કોઈની ઉપાધિ ભગવાનને સહેજ પણ અડતી નથી. હમણાં મહંત સાહેબે કીધું ને, કાર્યમાં જોતરાય તો કાર્યમાં જોતરાઈ જાય. ગોપાલ સાંઈ બાપા પોતાની વાતોમાં કહે છે, ભક્તના ભેદ પાડે છે. એક ભક્તને પ્રેરણા કરો, ભાઈ કામ કરો, એટલે કામમાં પ્રવૃત્ત થાય, બાકી ન કરે. જેટલું કહ્યું હોય એટલું કહીને રહેવા દે. એકને બીજાને જોતરો હોય, જોડાવ એટલે જોડાય, પછી મુકાવે એટલે મૂકી દે. બસ હવે મૂકી દે તો મૂકી દે. ત્રીજાને જોતરે, જોતરવાનો પણ ખાલી આ કરવા ખબર પડે કે આ કરવા, માથું મારીને ઘૂસી જાય. અને ગમે એટલો વારે મૂક બેટા, હવે ઘણું થઈ ગયું, મૂક, પણ મૂકી ન કે કયો શ્રેષ્ઠ કહો હાલો. ગોપાલ સાંઈ બાપા 3 પ્રકારના ભેદ કહીને કહે છે. એક, આટલું કરવાનું છે કરો, એટલું કહીને બસ આજ્ઞા પતી ગઈ. બીજો, કરવાનું છે જોતર્યો, પછી પોતાના હાથે સ્ટોપ ન થઈ શકે પણ મૂકી દો, મુકાવે એટલે મૂકી દે. ત્રીજો, જોતર્યો એટલે જોતર્યો, પછી ગમે એટલો ખેંચો તો પાછો ન વળે. પ્રથમ કહ્યો એ ભક્તને ગોપાલ સ્વામી શ્રેષ્ઠ કહે છે. જેટલી આજ્ઞા એટલું કહીને રહેવા દેવાનું. આજ્ઞા કરી કરો અને વાળે તો મૂકી દેવાનું. બ્રહ્માંડ સાહેબ આટલું મંદિર વડતાલનું આરંભ કર્યું અને ગમે તે વસ્તુ પ્રસંગ બન્યો, મહારાજ સાહેબ મૂકી દો હાલો. સ્વામી મહારાજને વરોટાવવા ગયા હતા. મહારાજે સીમમાં પોગ્યા ત્યારે કીધું, સ્વામી ચાલો અમારી સાથે. પૂજા મંગાવી લીધી, પોતે પૂજા લેવાય ગયા ને. આમ જોઈએ બંધુઓ. એટલે આ ભગવાનનું સ્વરૂપ બધે જ અનવાયપણે રહ્યું છે અને બધા દ્વારા કોઈને ઉત્પત્તિ, કોઈના કર્મફળ આપવા, બધું જ કાર્ય કરાવે છે. પોતે બીજા દ્વારા કરે એટલે કરાવે છે. કરનાર પોતે એટલે સ્વયં કરનાર છે. એને મરજી વગર કાંઈ થાય નહીં. બાપાશ્રીની વાતોમાં વાત આવે છે કે ભુજમાં રાજા બેઠો છે, બધાને સત્તા આપી છે, માટે પટ્ટો આપ્યો છે, એટલે બધા કામ કરે છે. પણ અમે સત્તા ખેંચી લે તો કામોરાથી કાંઈ થાય નહીં. એ કામદાર, એનાથી કાંઈ કામ થાય નહીં. સત્તા ખેંચાઈ ગઈ. એટલે ભગવાનનું અન્વય નિર્ગુણ સ્વરૂપ આટલું બધામાં વ્યાપીને રહ્યું છે અનુચિતપણે, તો પણ કોઈની ઉપાધિ, કોઈનો પાશ સહેજ પણ એમને અડતો નથી. આપણને તો વાતાવરણની અસર થઈ જાય. આપણે વાત કરી હતી આપણે 2 દિવસ પહેલા પ્રવચનમાં બધી. આવું ભગવાન અસંગી છે, નિર્લેપ છે, કરતા થકા કરતા છે, અસંગી છે, કોઈનો સંગ નહીં. આમ ભગવાનને સમજે અને આમ સૂક્ષ્મપણું સમજે, સગુણપણું સમજે, નિર્લેપપણું સમજે. અને આ જેટલું સગુણપણું સમજવાથી ભક્તને સમાસ થાય કે ભગવાન આવા મોટા છે, અહો અહો વર્ત્યા કરે. સૂક્ષ્મ સ્વરૂપમાં એનાથી સમાસ થાય કે ભગવાનને કોઈનો સંગ લેપ લાગતો નથી. અને પછી ભગવાનમાં વળગે ને પોતાને પણ એવું સામર્થ્ય પ્રાપ્ત થતું આવે. પ્રથમના 23માં કહ્યું કે આ ભગવાનના ભજને કરીને હું આવો બન્યો કે મને કોઈ ઠેકાણે આસક્તિ થતી નથી, કોઈ બંધન થતું નથી,
તો જેના ભજને કહીને મને આટલું મળ્યું, તો એમાં કેટલું સામર્થ્ય. એટલે ભગવાનના ગમે તેવા ચરિત્ર જુએ તો પણ એને પછી ક્યારે મોહ થાય નહીં. ભગવાનને વિશે અત્યંત જોડાણ થાય. બાપાશ્રી પ્રશ્ન કરે છે, ઈશ્વર બાપા, અન્વયપણું કેમ સમજવું, વ્યતિરેકપણું કેમ સમજવું? તો ભગવાન આપણને મળ્યા સામાન્ય ભગવાન પૂર્વે કહ્યું તેમ પોતાના તેજ દ્વારા અક્ષરથી માંડી કીટ સુધી અને પરમાણુ સુધી રહ્યા છે અન્વય સ્વરૂપે, અને વ્યતિરેક સ્વરૂપે બધાથી પૃથક છે પોતાના અક્ષરધામમાં. ભાઈ દિવ્ય તેજોમય શ્રી સ્વામિનારાયણ રૂપી સિંહાસન ઉપર દ્વિભુજ દિવ્ય સદા સાકાર મૂર્તિ વિરાજમાન છે. અને ત્યાં રહ્યા તકા સંકલ્પ માત્ર કરીને બધામાં પ્રવેશ કરીને કામ કરે છે. માયાનો સર્ગ શું? એ જ ભગવાન સંકલ્પ કરે છે. માયામાંથી આ બ્રહ્માંડ રચાય છે. બધા ભગવાનના અવતારની રીત પણ જાણવી જોઈએ. પૂર્વે કહ્યું તેમ કાર્યને માટે અવતાર, મોક્ષને માટે અવતાર, મૂળ અક્ષરથી માંડી ઐશ્વર્યાર્થીઓ તે જગતની ઉત્પત્તિ સ્થિતિ પ્રલયરૂપી કાર્યને માટેના અવતાર આ લોકમાં આવે એટલે અવતાર કહેવાય. અને પોતપોતાના સ્થાનમાં હોય તો તે પ્રકારના મૂળ અક્ષર વાસુદેવ બ્રહ્મ શ્રી કૃષ્ણ બધા એને એમ કહેવાય. અને આ લોકમાં જે કાર્ય માટે આવે અને જે કાર્ય કરવા પર મત્સ્ય અવતાર, કુર્મા અવતાર વગેરે વગેરે કાર્ય અવતાર થયા. અને આ રામાનંદ સ્વામી, આપણી નાદવંશીય પરંપરા વગેરે જે મુક્તા અવતાર એ પણ ભગવાનના સંકલ્પથી જ આવે છે. અસલમાં તો મુક્તો મૂર્તિમાંથી બહાર ક્યારે આવતા જ નથી. ભગવાન સંકલ્પ કે જીવોના કલ્યાણને માટે મારે સત્સંગમાં અખંડ વિચરણ કરવું છે એટલે તે દ્વાર બતાવે છે. આ જે મુક્તો બધા એ મુક્તા અવતાર જીવોના કલ્યાણને માટે આવે છે. આમ ભગવાનની તે કાર્ય માટેનો કાર્ય અવતાર અને જીવોના કલ્યાણને માટે જે મુક્તા અવતાર એની રીતને પણ સારી રીતે સમજવી જોઈએ. હવે એક પ્રશ્ન કરીએ, મુક્તા અવતાર મોટા કે કાર્ય અવતાર મોટા? સાંઈ બાપા પોતાના આશીર્વાદમાં કહે છે કે બાપા કે અમે બધા મહાસભાના સંતો ને બધા ભુજમાં ભેગા થયા હતા અને ત્યારે પ્રશ્ન કરવામાં આવ્યો, રામ, કૃષ્ણ, દત્ત વગેરે બધા જે અવતારો, અવતાર મોટા કે મુક્ત મોટા? સ્વામિનારાયણ ભગવાનના ગોપાલ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માંડ સ્વામી. અને ઉત્તર બધાએ મુક્તિ નહીં કહેવાનો, કાગળમાં લખીને આપવાનો, નહીં તો શું લોલે લોલ ચાલે પાછું. આગળનો કઈ ગયો હાલો આપણે એ કાગળમાં લખીને ઉત્તર આપવાનો. તાણે સ્વામી બાપા કહે, બૌદાસ તો પેલા લખ્યું કે અવતાર મોટા. મહાસભાના બાપાશ્રીના જોગવાળા હતા એવા સંતોને લખ્યું મુક્તા અવતાર મોટા. આ ભાર રહી ગયો. શું રહી ગયો? શાસ્ત્રનો ભાર રહી ગયો. કાર્ય કરતા મોક્ષ કરવા રૂપી કામ મોટું છે. આખું તંત્ર ચલાવવા કરતા જીવનું કલ્યાણ કરવું કામ મોટું છે. જીવને ફંદમાંથી મુકાવો અને ભગવાનની પ્રાપ્તિ કરાવી, અક્ષરધામની પ્રાપ્તિ કરાવીને એ કામ મોટું છે. એ કાર્ય અવતાર કોઈ અક્ષરધામની પ્રાપ્તિ ન કરાવી શકે. ભલે વ્યવહાર મોટો, ઘણા અસુરોનો નાશ કરે, મોટું મોટું આમ લાગે આ લોકમાં કામ, પણ એક પણ જીવને અક્ષરધામની પ્રાપ્તિ કોઈ અવતારે કરાવી નથી. માટે સ્વયં ભગવાનને અહીં આવવું પડ્યું. પ્રગટા પોતે પરમ દયાળુ સાંઈ બાપા બહુ વિસ્તારથી વાત સમજાવે છે.
એટલે જીવોને મૂળ માયામાંથી સંસ્કૃતિના બંધનમાંથી છોડાવી એ અક્ષરધામની પ્રાપ્તિ કરાવી એ કામ કઠિન છે. અને એ કામ શ્રી સ્વામિનારાયણ ભગવાન કરાવે કે એમને જે મુક્તને મૂક્યા હોય એ કરાવે. બીજા કોઈ કાર્ય અવતારથી જીવનો આત્યંતિક મોક્ષ કરી શકાતો નથી. આપણું જ્ઞાન છે, કાન સત્સંગનું જ્ઞાન છે, અબજી બાપાશ્રીનું જ્ઞાન છે. હો, આપણી સભામાં આ જ્ઞાન પીરસાય અને આ ઝીલવાનું છે. જેટલું આ ઝીલાય ને એટલું જીવની પાત્રતા કેળવાતી જાય, સુખ વધતું જાય, સામર્થ્ય વધતી જાય. પછી એમ એને વર્તે કે ભગવાનનું દર્શન કરે એનું કલ્યાણ તો થઈ જાય, પણ મારું દર્શન કરે એનું પણ કલ્યાણ થઈ જાય. ક્યારે આ બળ ખીલે ત્યારે હવે આવશે ને નોરતા ને બધું, પછી ધીરે ધીરે ચોમાસું આવશે ને બધું, પછી કાળી ચૌદશ ને તેર, બીજા બધા ગભરાય બધા. હો, મેલી જગ્યા છે ન જવાય. સત્સંગીના છોકરા બળવાળા જાય અહીંયા જ ઉભા રહે. એ આવો જે હોય આવો. શું વળગવા? મોક્ષ લેવા. આપણને કોઈ વળગી નહીં કે હો, આપણને કોઈ વળગી નહીં કે ભૂત પલિત આપણને કોઈ ન વળગી કે ગમે મેલી જગ્યા ગમે તેવી ન હોય, આપણને કાંઈ ન કોઈ કરી શકે. પણ ભગવાનનું બળ હોવું જોઈએ. સ્વામિનારાયણ ભગવાનનું બળ હોય તો એને કોઈ કાંઈ ન કરી શકે. પણ અંદામ તમ થતું હોય ને એ ના હાલે. એટલે આપણી સભામાં આવું બળ ખીલવા માટેનું આપણું કારણ સત્સંગ છે. માટે મુક્તાનંદ સ્વામી આપણા સુખને માટે, આપણને આવા બળવાન બનાવવાને માટે મહારાજને આ પ્રશ્ન કર્યો. મહારાજ એવું કયું સાધન છે કે એક સાધનમાં સર્વે સાધન આવી જાય? મહારાજ કે સ્વામી એવું સાધન છે, અમારો અનન્ય આશરો ગ્રહણ કરવો. એ આશ્રમમાં 3 પ્રકાર, મૂઢપણે, પ્રીતિએ કરીને, સમજણે કરીને. તમારું કયું અંગ છે? મહારાજ અમારું સમજણનું અંગ છે. આપણે સમજાવ્યું તે પ્રકારે મહારાજ પ્રસન્ન થયા અને મહારાજ કે એને એ અંગને વિશેષ વખાણ્યું. આપણને પણ મહારાજ અબજી બાપાશ્રી આપણી નાદવંશીય પરંપરા આ અંગ દંડ કરાવવા માગે છે. તો આ સભામાં બેસી આપણે આ અંગ દંડ કરીએ.